વેલકમ બેક ટુ યમ ઇન્ડિયન કિચન. આજે આપણે રેનબો પાણીપુરી બનાવીશું. રેગ્યુલર પાણીપુરી તો આપણે ખાતા હોઈએ છીએ, પણ આજે આપણે કોઈ પણ જાતના ફૂડ કલરનો ઉપયોગ કર્યા વગર હેલ્ધી અને નેચરલ વેજીટેબલ પાવડર કે કેરેટ પાવડર, પીચ પાવડર, કોરિએન્ડર પાવડર અને ટર્મરિક પાવડરનો ઉપયોગ કરીને નેચરલ ફ્લેવરવાળી રેનબો પાણીપુરી બનાવીશું. ચાલો આપણે પૂરીનો લોટ બાંધવાનું શરૂ કરીએ. ચાલો આપણે સૌથી પહેલાં બીટના ફ્લેવરવાળી પાણીપુરી બનાવીશું. તેના માટે મેં 1 કપ સોજી લીધો છે. જે સોજી બહુ મોટો પણ નહીં અને બહુ ઝીણો પણ નથી. આ રીતનો આપણે સોજી લેવાનો. તેમાં મેં 1/2 કપ પાણીમાં બીટનો પાવડર ઓગાળીને તેનું પાણી બનાવ્યું છે. તેના જેટલો જોઈશે એટલો આપણે એનો યુઝ કરીશું. આ બીટનો પાવડર મેં બીટને સૂકવીને તેનો પાવડર નેચરલ બનાવેલો છે. મેં દોઢ ટીએસપી બીટરૂટ પાવડર 1/2 કપમાં લીધો હતો. ચાળીને ચા ગળવાની ગળણી વડે ચાળીને લીધો હતો, તેથી કોઈ કણ એમાં આવે નહીં. આ રીતે આપણે થોડું થોડું પાણી લઈને તેનો લોટ બાંધીશું. આપણો લોટ બંધાઈને રેડી છે. તે આ રીતનો બંધાવવો જોઈએ. બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં. આમાં મારે 1/2 કપ પાણી ગયેલું છે. એમાં 1.5 ટીસ્પૂન બીટરૂટ પાવડર મેં નાખ્યો તો પરફેક્ટ આવી ગયો છે કલર. હવે આને આપણે 10-15 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી બરોબર મિક્સ થઈ જાય. હવે આપણે કોથમીર ફ્લેવરવાળી ગ્રીન કલરની પાણીપુરી બનાવીશું. તેના માટે મેં 1 કપ સોજી લીધેલો છે. તેમાં આપણે આ ગ્રીન પાવડરને, કોથમીરના પાવડરને મેં ગરમ પાણીમાં ઓગાળીને લીધેલો છે. આપણે પાણીપુરીનો લોટ બાંધીએ ત્યારે આપણે પાણીનો ઉપયોગ ગરમ જ કરવાનો, જેનાથી સોજી બરોબર ફૂલી જાય અને સોફ્ટ બને. હવે આપણે એનો લોટ બાંધીશું થોડું થોડું પાણી ઉમેરીને. આપણે લોટ બંધાઈ ગયો છે અને નોર્મલી આ રીતનો આપણે બાંધવાનો કે આપણી આંગળી બરોબર થાય. આ રીતનો તમારે બાંધવાનો. હવે આપણે આ લોટને 10-15 મિનિટ માટે રેસ્ટ આપીશું. અને જો તેનો નેચરલ કોથમીરનો કલર લાઇટ દેખાય છે. ચાલો હવે આપણે ગાજરના ફ્લેવરવાળી પાણીપુરી બનાવીશું. તેના માટે આપણે લોટ તૈયાર કરીએ. 1 કપ મેં સોજી લીધો છે અને 1/2 કપ પાણીમાં ગાજરનો પાવડર ઓગાળીને તેને પાણી બનાવેલું છે. હવે આપણે તેનાથી લોટ બાંધીશું. આ નેચરલ ફ્લેવર હોવાથી કલર તમને થોડો લાઇટ લાગશે, પણ આમાં કોઈ કલર ઉમેરેલો નથી. અને આ પણ મેં ગાજરનો પાવડર પણ ઘરે જ સૂકવીને બનાવેલો છે. આપણે ગાજરની ફ્લેવરવાળું ડવ પણ તૈયાર થઈ ગયો છે. હવે તેને પણ આપણે 10-15 મિનિટ માટે રેસ્ટ આપીશું. જો તેનો કલર એકદમ નેચરલ લાગે છે. હવે આપણે હળદરની ફ્લેવરવાળી પાણીપુરી બનાવીશું. તેના માટે 1 કપ સોજી લીધેલો છે અને તેમાં હળદરનું પાણી બનાવીને તેનો લોટ બાંધીશું. આપણો લોટ બંધાઈ ગયો છે. એને પણ આપણે 10-15 મિનિટ માટે રેસ્ટ આપીશું. આ બધી ફ્લેવરવાળી પાણીપુરી બાંધવામાં મેં બધા ફ્લેવરના 1.5 ટીસ્પૂન પાવડર લીધેલા છે. અને બધા લોટ બાંધવામાં મેં 1/2 કપ હોટ વોટર લીધેલું છે. એટલે બધા ફ્લેવરમાં 1/2 કપ વોટરનો ઉપયોગ થયેલો છે. હવે આપણે 1 કપ સાદી પાણીપુરી બનાવી દઈશું, કોઈ કલર વગરની. એ પણ મેં 1 કપ સોજી લીધો છે અને એમાં 1/2 કપ હોટ વોટર લીધું છે. તેનાથી પણ આપણે લોટ બાંધી દઈશું. પાણી ગરમ હોય તો તમારે થોડું ધ્યાન રાખવું. ધીમે ધીમે પાણી રેડીને તેનો લોટ બાંધવો. આપણો સાદો ફ્લેવર વગરનો લોટ પણ તૈયાર થઈ ગયો છે. તેને પણ આપણે 10-15 મિનિટ માટે રેસ્ટ આપીશું અને પછી આપણે બધી પાણીપુરી બનાવીશું. આપણા બધા લોટ સેટઅપ થઈ ગયા છે. બધાનો કલર એકદમ સરસ આવ્યો છે.
જો બીટનો કલર પણ એકદમ નેચરલ લાગે છે. આ કોથમીરની છે, આ ગાજરનો છે, આ રેગ્યુલર છે અને આ હળદરનો છે. હવે આપણે પૂરી બનાવવાની શરૂઆત કરીશું. આપણે થોડોક લોટ લઈને આ રીતે તેનો રોલ કરીને તેના નાના નાના લોયા બનાવી દઈશું, એક સરખી સાઈઝના. આ રીતે મેં કાપા પાડી દીધેલા છે. આ રીતના નાના નાના બનાવવાના લોયા અને એને આ રીતે ગોળ વાળીને કપડામાં ઢાંકીને રાખવાના, જેથી લોટ સુકાઈ ના જાય. અને બધા આ રીતે બધા લોટને લોયા આપણે પાડી દઈશું અને બધાને ઢાંકીને રાખીશું. આજે આપણે પૂરી ટોટીલા મશીનમાં બનાવીશું. તમારી પાસે ના હોય તો તમે વણીને પણ કરી શકો છો. આજે આપણે હું તમને બતાવું કેવી રીતે આમાં બનાવવાનું છે. એક આપણે લોયો લેવાનો, એને અહીંયા મિડલમાં મૂકીને એને દબાવી દેવાનો. બનાવેલી પૂરીને તમારે ઢાંકીને રાખવાની, કારણ કે આ ગરમ થઈ જાય એટલે તમારે જલ્દી સુકાઈ જાય છે, એટલા માટે થોડી ઢાંકીને રાખવાની. મેં બધા ફ્લેવરવાળી પાણીપુરી દબાવી દીધી છે. જુઓ કેટલો સરસ કલર એનો નેચરલ લાગે છે. હવે આપણે તેને તળી દઈશું, પણ પૂરીને બધી દબાવીને તમારે ઢાંકી રાખવાની, જેથી તમારી સુકાઈ ના જાય. હવે આપણે મેં ઓલરેડી તેલ ગરમ થવા મૂકી દીધેલું છે, તો આપણે એમને તળીશું. આપણે તેલને પહેલાં ચેક કરી લઈશું. જો પૂરી તરત જ ઉપર આવી જાય છે, તેથી આપણું તેલ બરોબર તૈયાર થઈ ગયેલું છે. હવે આપણે પૂરીને તળી લઈશું. એક એક પૂરીને નાખતા જઈશું અને તેને આ રીતે આપણે બધી પૂરી નાખી દઈશું. જો આપણી પૂરી કેટલી સરસ ફૂલે છે. એને સાઈડ તમારે ગરમ દબાવીને એ કરવાની, તેથી બધી પૂરી ફૂલશે. જો આપણી બધી પૂરી એકદમ ફૂલીને સરસ થઈ ગઈ છે. હવે એને આપણે ઉલટ પુલટ કરીને એકદમ કડક કરીશું અને કલર પણ એકદમ નેચરલ સરસ લાગે છે. જો આપણી પૂરી એકદમ સરસ કડક ક્રિસ્પી થઈ ગઈ છે. આ રીતે આપણે બધી પૂરી હવે તેને બહાર કાઢી લઈશું અને આવી રીતે બધી જ પૂરી આપણે બનાવી દઈશું. લાગે છે એકદમ ક્રિસ્પી. હું તમને નજીકથી બતાવું. અને કલર પણ એકદમ નેચરલ આવે છે. છે ને એકદમ સરસ કલર આવેલો છે. ઓકે, આ રીતે આપણે બધી પૂરી બનાવી દઈએ. આપણી રેનબો પાણીપુરી રેડી થઈ ગઈ છે. જો કેટલી સરસ અને ક્રિસ્પી અને સોફ્ટ બની છે, હું તમને બતાવું. જો સરસ લાઈક ક્રિસ્પી છે, ખાવામાં પણ એકદમ સોફ્ટ બની છે. હું તમને બતાવું. આ ટર્મરિક પૂરી છે, આ બીટની પૂરી છે, આ ગાજરની પૂરી છે અને આ કોથમીરની પૂરી છે. જો મિત્રો, કલર કેટલો સરસ લાગે છે, એકદમ રેનબો ટાઈપ લાગે છે. આ પાણીપુરી બનાવવાનો તમે પણ ઘરે ટ્રાય કરજો અને અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.